જય જલારામ। માનવીય સંવેદના અને સેવાકીય પ્રવૃત્તિથી ધબકતો આ શહેર સાવરકુંડલા। કબીર કહે કમાલ કો દો બાતા સીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે। તો જલારામ બાપા એમ કહે કે ટુકડો ત્યાં હરી ટુકડો, માનવ સેવા એ જ પ્રભુ સેવા। સંતોની વાણીને સાર્થક કરતી અને આપણા શહેરના ઘરઆંગણાના દીવડાનું અજવાળું એટલે આ વીરબાઈમાં ટિફિન સેવા સંસ્થા। જીબીના નિવૃત્ત કોન્ટ્રાક્ટર દકાભાઈ મજીઠિયા, કોઈ પુનિત ક્ષણે વિચાર આવ્યો કે શેષ જીવનમાં પણ સમાજની થાય એટલી સેવા કરવી છે, અને આ ટિફિન સેવા કરવાનો જાણે અંતરાત્માએ સાદ દીધો। આ દકાભાઈ અને એના પરમ મિત્ર હરેશભાઈ કુંડલિયાએ લોહાણા સમાજના આદરણીય વડીલ મુરબ્બી જલારામ મંદિરના પૂજારી પૂજ્ય રમુદાદા પાસે વિચાર રજૂ કર્યો। પૂજ્ય દાદાએ હૃદયથી રાજીપો વ્યક્ત કરતા આશીર્વાદ દીધા કે બસ ટિફિન સેવા શરૂ કરી દો, જલારામ બાપા તમારી સહાય કરશે અને સાથે રહેશે। દકાભાઈ મજીઠિયાના પરિવારે પણ આ સદવિચારને વધાવી લીધો અને આ સંસ્થાના બીજ રોપાયા। શરૂઆતમાં તો દકાભાઈના ઘેરે જ રસોડું શરૂ થયું। ચાર મહિના સુધી પરિવારના સભ્યોએ જ સેવા આપી અને દરરોજ સાંજે શહેરના છેવાડાના ગરીબ નિરાધાર તરછોડાયેલા વૃદ્ધ શારીરિક માનસિક અશક્ત એવા ભૂખ્યાજનો સુધી ટિફિન સેવા શરૂ થઈ। જલારામ મંદિર પાસે રોડ પર જ સુખડિયા સમાજની એક જગ્યા હરેશભાઈ કુંડલિયા સક્રિય મધ્યસ્થી બન્યા। આ સંસ્થાનું સેવા કાર્ય જોઈ મુન્ના મીઠાઈવાળા ગોવિંદભાઈ તથા તેમની જ્ઞાતિ આગેવાનોએ આ મકાન અને જમીન સંસ્થાને દાન ભેટ સ્વરૂપે આપી દીધી। આ જમીન ઉપર જીવનલાલ પરસોત્તમભાઈ કુંડલિયાના સુપુત્ર બટુકભાઈ જીવનભાઈનો કબજો હતો। તેઓએ પણ રાજી ખુશીથી આ સંસ્થા માટે ખાલી કરી આપ્યો અને સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ બન્યા। હવે આ જગ્યાએથી જ અન્નદાનનો મહાયજ્ઞ શરૂ થયો। ઘેર ઘેર ટિફિન પહોંચાડવા વાહનની જરૂરિયાત ઊભી થઈ તો અલ્પેશભાઈ પલાણને વાત કરતા તેઓએ તરત જ વાહન વ્યવસ્થા કરી આપી। સાંજે 4 વાગે વીરબાઈમાં ટિફિન સેવાની ગાડી નીકળી પડે છે। ભૂખ્યાને અન્ન તો તરસ્યાને પાણી, એવી સંતોની વાણી। આ જગ્યાએ રમુદાદાની પ્રેરણાથી એક ઠંડા પાણીનું વોટર કુલર પણ મુકાયું છે। તો કોરોનાની મહામારી કાળમાં સમગ્ર વિશ્વ આ રોગ સામે લડી રહ્યું છે ત્યારે આ સંસ્થાએ સવારના સર્વને ગરમ ઉકાળાનું વિતરણ કરીને સમાજના આરોગ્યની ચિંતા કરી છે। એટલું જ નહીં મિત્રો, આ સંસ્થાની સેવા યાત્રા આટલેથી જ નથી અટકતી। આ વીરબાઈમાં ટિફિન સેવા સંસ્થા દર મહિનાના ત્રીજા બુધવારે ફ્રી વિનામૂલ્યે નેત્રમણી કેમ્પનું આયોજન કરે છે। તો આગામી સમયમાં રક્તદાન કેમ્પ, કાન નાક ગળાનો કેમ્પ, પહેલા અને ત્રીજા શનિવારે આયુર્વેદ સર્વરોગ નિદાન કેમ્પ, તો વૃદ્ધો બીમાર લોકો માટે મેડિકલ સાધન સહાય જેવી કે ટોયલેટ ચેર, વોકર, લાકડી જેવી વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે। આ સંસ્થાના સેવાધારી કર્મયોગીઓના નામ કેમ ભૂલાય? દકાભાઈ મજીઠિયા, હરેશભાઈ કુંડલિયા, પિયુષભાઈ મશરૂ, મુકેશભાઈ કોટક, અરવિંદભાઈ મજીઠિયા, ગોવિંદભાઈ ચાવડા, જગદીશભાઈ જોગી, નટુભાઈ ઠાકોર, મહેશભાઈ શિંગાળા અને જયેશભાઈ તન્ના। આ સંસ્થા જણાવે છે કે અમારો મુખ્ય ઉદ્દેશ માનવ સેવા છે। સાવરકુંડલા વિસ્તારમાં કોઈ વ્યક્તિ ભૂખ્યું સૂવે નહીં, ફક્ત એક ફોન કરશો અમે તેને ઘેર ટિફિન પહોંચાડી દઈશું। તો આવો મિત્રો, આપણે પણ સેવા યજ્ઞમાં સહભાગી ન બની શકીએ,
આપને ત્યાં આવતા જન્મદિવસ ઉજવણી, લગ્ન પ્રસંગ કે મૃત્યુ તિથિએ આપ યથાશક્તિ આપી સંસ્થાને ઉપયોગી થઈ શકો છો. કારણ વેદનાને વહાલ આપી તો જુઓ, શ્વાસમાં સેવાને સ્થાપી તો જુઓ. જય જલારામ. જય જલારામ. હું ધક્કાભાઈ મજીઠિયા, ટ્રસ્ટી શ્રી વીરભાઈ માટે પિન સેવા ટ્રસ્ટ, સાવરકુંડલા. શ્રી વીરભાઈ માટે પિન સેવા ટ્રસ્ટનો હેતુ ફક્ત સેવાકીય છે. હું જલારામ બાપા અને વીરભાઈ માના આશીર્વાદથી નિસહાય અને વૃદ્ધોને જમાડીને નિવૃત્તિમાં પ્રવૃત્તિનું બાપાનું સૂત્ર ટૂંકડો ત્યાં હરી ઢોકડો સાર્થક કરવા નમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ. જય જલારામ.